હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું વાલોર રીંગણ બટેકાનું શાક. તો આ શાક આપણે ખીચડી સાથે, ભાખરી, રોટલી, પરોઠા ગમે તેની સાથે ખાઈ શકીએ અને એટલું ટેસ્ટી લાગે છે ને. તો એના માટે અત્યારે મેં આ જે વાલોર પાપડી આવે છે એને સાફ કરી અને એને ફોલી લીધી છે. ત્યાર પછી એની અંદર આપણે રીંગણ લેશું. તો રીંગણને અત્યારે મેં 3 નંગ મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે અને 2 બટાકા લેવાના છે. તો બટાકાને મેં ધોઈ લીધા છે અને આપણે છાલ સાથે જ લેવાના છે. છાલ સાથે બટાકા લેવાથી એનો સ્વાદ સરસ મીઠાશ એની આવે છે અને સરસ લાગે છે શાકનો સ્વાદ. તમને ના ગમે તો તમે એને છાલ કાઢી શકો છો. હવે આ બધું જ એક વખત સરસ ધોઈ લેવાનું છે. આ રીતે મેં ધોઈ અને એને લઈ લીધું છે અને પાણી એનું બધું જ કાઢી નાખ્યું છે. આ મેં એક પેસ્ટ બનાવી છે. લસણ, 1 ચપટી મીઠું અને લાલ મરચું પાવડર. એને કાઠિયાવાડી પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી છે. ત્યાર પછી 2 મીડિયમ સાઇઝના ટામેટાં છે, એને આની અંદર સમારીને લઈ લેવાના છે. એ આપણે જે શાક વાલોરનું છે એની અંદર જ લેવાના છે, એમાં સમારી લેવાના છે. ત્યાર પછી એક કુકરમાં મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે, 3 મોટી ચમચી જેટલું, અને એની અંદર અડધી ચમચી રાઈ લેવાની છે, 5 ચમચી હિંગ લેવાની છે, અડધી નાની ચમચી જેટલી આપણે આની અંદર હળદર લઈ લઈએ છીએ. હળદર અત્યારે તેલમાં એડ કરવાથી શાકનો કલર પણ સરસ આવશે અને છાંટા નહીં ઉડે. ત્યાર પછી આપણે ટમેટા સહિત જે શાકભાજી સુધારીને રાખી છે એ બધું જ આપણે વાલોર, રીંગણ, બટેકા અને ટામેટાં એ બધું જ આની અંદર આપણે લઈ લેવાનું છે. આ શાક એટલું સરસ લાગે છે ને કે ભાખરી સાથે કે પછી બાજરીના રોટલા સાથે ચોળીને ખાવાની બહુ જ સરસ મજા આવે છે. હવે આ એક વખત બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને એની ઉપર એને થોડી વખત એમનેમ જ ચડવા દેવાનું છે. કુકરનું જે ઢાંકણ છે એની ઉપર મૂકી અને એને બંધ નથી કરવાનું, જસ્ટ એને 2 થી 3 મિનિટ જેવું એમનેમ જ ચડવા દેવાનું છે. 2 મિનિટ પછી આપણે આ રીતે ચેક કરી લેવાનું છે. તો થોડું આપણું શાક છે એ અધકચરું તેલમાં થોડી વાર સતળાઈ ત્યાર પછી વચ્ચે જગ્યા કરી અને આપણે જે લસણની પેસ્ટ હતી તે આની અંદર લઈ લેવાની છે. તેલમાં લેવાથી એનો કલર સરસ આવશે. અને હવે બધું જ આ શાકની અંદર સરસ મિક્સ કરી લેવાનું છે. કાઠિયાવાડી આપણે રીતે બનાવતા હોય તો એમાં આ રીતે લસણની ચટણી બનાવી અને ઘરમાં જ સ્ટોર કરતા હોય છે. તમે અત્યારે મેં ફ્રેશ જ વાટી છે, તમે ઘરે સ્ટોર કરેલી લસણની ચટણી હોય તો એ પણ લઈ શકો છો. ફરીથી એના પર ઢાંકણ મૂકી અને એને 1-2 મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે. 1-2 મિનિટ પછી આ રીતે ચેક કરી લેવાનું છે. પહેલાં તેલમાં થોડી વખત ચડવા દેવાથી શાકમાં સરસ ફ્લેવર એની સરસ આવશે. પહેલેથી પાણી એડ નહીં કરી દેવાનું. કોઈ પણ શાક આપણે બનાવીએ તો થોડીવાર તેલમાં એને સતળાવા દેવાનું. તેલમાં જ ચડવાથી સરસ એનો સ્વાદ આવશે. હવે એમાં જરૂર પૂરતું પાણી લઈ અત્યારે મેં અડધો ગ્લાસ જેટલું લીધું છે. પાણી તમારે રસો કરવો હોય એ પ્રમાણે લેવાનું, પણ અત્યારે જરૂર પૂરતું પાણી લઈ સ્વાદ પ્રમાણે મીઠું લઈ અને એને હવે પહેલાં એમાં કુકર બંધ કરી અને આપણે સીટી કરી લેવાની છે. તમારે ખીચડી સાથે કે રોટલા સાથે, રોટલી સાથે, જેની સાથે ખાવું હોય એ રીતે એમાં પાછળથી ગેસ બંધ કરી અને જ્યારે કુકર ઠંડુ થાય પછી રસો કરી શકો છો. પહેલેથી નહીં એડ કરી દેવાનું. હવે આપણે ગેસ કુકર બંધ કરી અને 3 સીટી થવા દીધી છે. 3 સીટી પછી એને નેચરલી જ કુકરને ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે થોડું હજી રસો છે તો મેં આટલું રહેવા દેવો છે. એટલા માટે મેં હવે શાક છે એ બીજી વાસણમાં કાઢી લીધું છે અને આની અંદર આપણે ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કરીશું, જે અચૂક એડ કરજો જ. આ શાકની અંદર ફ્રેશ કોથમીરની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. એટલા માટે જો તમને આ રેસીપી ગમી હોય તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને તમારું સજેશન કેવી લાગી એ કોમેન્ટમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
થેન્ક યુ.